નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, ઉધરસની દેશી દવા આપણું આજનું ટાઇટલ. ઉધરસ માટેની દેશી દવા આપણે જ્યારે શોધવા બેસીએ, આપણા ઘરેથી મળી જાય એવી દેશી દવા આપણે શોધવા બેસીએ ત્યારે એક વસ્તુ છે એ ચોક્કસ યાદ આવે, અને એનું નામ છે મિત્રો અજમો. આપણા રસોડામાં રહેલો જે અજમો છે, મસાલાઓ તો ઘણા બધા છે અને ઘણા બધા મસાલાઓ છે એ ખૂબ જ ઉપયોગી છે દરેક સમસ્યામાં, પણ જે અજમો છે, અજમો એ ઉધરસને મટાડે. ઘણા લોકો કહે કે અમુકની તાસીર પ્રમાણે ઉધરસ મટે અથવા અમુકને ન પણ મટે, પણ અજમો છે ને લગભગ દરેક લોકોની તાસીર માટે શ્રેષ્ઠ છે. એનું કારણ છે કે આયુર્વેદની અંદર અજમાને ત્રિદોષનાશક કહ્યો છે. એટલે અજમો છે ને એ ત્રણેય પ્રકૃતિવાળા લોકો હોય, વાત, પિત્ત, કફ, ત્રણેય પ્રકૃતિ માટે અજમો છે એ વરદાનરૂપ છે. ઉધરસની જ્યારે વાત આવે, ખાંસીની જ્યારે વાત આવે, ખાંસી કફવાળી હોય કે સૂકી ખાંસી હોય મિત્રો, બંને પ્રકારની ઉધરસ મટાડવા માટે અજમો છે ને એ રામબાણ સિદ્ધ થયો છે. તમને 2 કે 3 એવા ઉપચાર બતાવું છું કે જે લોકોને ઉધરસ રહેતી હોય, ખાસ પરેજી સાથે અજમાનો ગમે તે પ્રયોગ તમે કરશો ને 99.99% તમને ખૂબ જ સારું રિઝલ્ટ મળશે, પણ તમે અજમાનો પ્રયોગ કરશો તો. હવે અજમો છે, અજમો આમ તો આપણે અજમો છે ને એને સ્વાદ વધારવા માટે શાક અને આપણી જે રસોઈ બનાવતા હોય એમાં ઉપયોગ કરતા હોય, પણ લગભગ ઘણા બધા લોકો નહીં જાણતા હોય કે અજમો છે એ શરીર માટે કેટલો ફાયદાકારક છે. પાચનને લગતી બધી સમસ્યાઓ મટાડવા માટે અજમો કારગર છે. પણ મિત્રો, કફની વાત કરું છું. કફ છે ને, જે લોકોને ગળામાંથી કફ નીકળી ન શકતો હોય અથવા કફ ઘટ થઈ ગયો હોય, તો અજમો છે એ વરદાનરૂપ છે. અજમો ખૂબ સારું પરિણામ આપશે. પહેલો પ્રયોગ તમને બતાવું છું જે સૌથી શ્રેષ્ઠ છે ઉધરસ અને ખાંસી મટાડવા માટે, એ છે અજમાનો દેશી ગોળ સાથે. કેમ કે અજમાની અંદર તો એ ગુણ છે જ કે કફને બારો કાઢી નાખશે, પણ દેશી ગોળની અંદર પણ એવા તત્વો, ફોસ્ફરસ જેવા અમુક એવા તત્વો દેશી ગોળની અંદર છે કે દેશી ગોળના પ્રયોગને લીધે કફ હોય ને, જાડો કફ, એ પાતળો થઈ જાય અને કફ છે ધીમે ધીમે બધો નીકળી જાય અને ખાંસી સાવ બંધ થઈ જાય. તો અજમાનો છે એ ગોળ સાથેનો જે પહેલો પ્રયોગ છે એ મિત્રો રાત્રે સૂતી વખતે તમારે અપનાવવાનો છે. જે લોકોને ઉધરસ મટતી ન હોય ને, આ લોકો ખાસ તમે 5 થી 7 દિવસ પ્રયોગ અવશ્ય કરજો. હવે જે પહેલો પ્રયોગ છે એની અંદર 1 ચમચી અજમો લેવાનો. ઘણા લોકોને અજમો છે એ તીખો લાગતો હોય અથવા ખૂબ બળતરા થાય મોંમાં નાખે ત્યારે. અજમાની અંદર એવું એક તેલ હોય છે કે જે છે એ ખૂબ જ તીવ્ર હોય છે. જે લોકોને પહેલી વાર કદાચ અજમાનું આ રીતે સેવન કરતા હોય તો કદાચ એવું લાગશે તમને મોંમાં એવું તીવ્રતા જેવું, તો અજમાને સહેજ શેકી લેવાનો, એટલે એની તીવ્રતા થોડી ઓછી થઈ જશે. પણ ન શેકો તો પણ ચાલશે. 1 ચમચી અજમો લીધો, હથેળીમાં રાખવાનો આ રીતે. બીજા હાથમાં દેશી ગોળનો 1 ગાંગડો લેવાનો નાનો. બંને વસ્તુ, 1 ચપટી અજમો ખાવાનો, સહેજ ગોળ ખાવાનો, 1 ચપટી અજમો, સહેજ ગોળ. આ રીતે 1 ચમચી અજમો અને ગોળનો આવડો ગાંગડો રાત્રે સૂવાનો ટાઈમ હોય ને ત્યારે બરાબર ચાવી અને ખાઈ લેવાનું. ખાધા પછી ઉપર 1 કપ જેટલું ગરમ પાણી પી લેવાનું. પછી કોઈ પણ વસ્તુ ખાવા કે પીવાની નહીં અને સૂઈ જવાનું. આ પ્રયોગ છે એ સવારે પણ કરવાનો, સવારે ભોજન લીધા પછી અથવા નાસ્તા પછી કરવાનો છે. માત્ર 5 કે 7 દિવસ કરશો એટલે જે લોકોને ઉધરસ ભલે મટતી ન હોય, અનેક દવાઓ લેવા છતાં, તો આ પ્રયોગથી ઉધરસ છે એ લગભગ મટી જ જશે મિત્રો. બીજો પ્રયોગ અજમાનો એવો છે કે એની અંદર અજમો છે ને, અજમાનું પાણીનું સેવન છે. પણ આપણે અહીં ઉધરસ અને ખાંસી માટે અથવા કફ માટે પ્રયોગ કરવાનો હોય ત્યારે અજમો છે એનું ગરમ પાણી છે એનો પ્રયોગ કરવાનો હોય છે. એટલે અડધી ચમચી માત્ર અજમો લેવાનો છે, 1 ગ્લાસ પાણી લેવાનું છે. અજમો છે એ પાણીમાં નાખ્યા પછી આ પાણીને ગરમ કરવાનું છે. પાણીને બરાબર બાળવાનું નથી, પણ ઉકળવા લાગે ત્યારે મિત્રો પાણીને નીચે ઉતારી થોડું ઠંડુ થવા દેવાનું છે. આ પાણીની અંદર મિત્રો કાં તો તમે ગોળ પણ ઉમેરી શકો છો, 1 ચમચી કે અડધી ચમચી જેટલો ચૂરો કરીને, અને બરાબર હલાવી ઓગાળી અને પી જવાનું છે. આ પ્રયોગ પણ રાત્રે સૂતી વખતે જ કરવાનો છે. અથવા ગોળની જગ્યાએ તમે જો તમારી પાસે દેશી મધ હોય તો મધ પણ ઉમેરી શકો છો. મધ છે એ પાણી છે ઠંડુ પડે, હુંફાળું રહે ત્યારે મધ ઉમેરવાનું અને ઓગાળી અને પી જવાનું. મિત્રો, આ 3 પ્રયોગ છે. આ ત્રણેય પ્રયોગ એવા છે કે ઉધરસ અને કફ માટે રામબાણ છે. કફની સમસ્યાને ખૂબ જ આસાનીથી મટાડી શકે છે. જ્યાં સુધી આ પ્રયોગ કરો છો રાત્રે સૂતી વખતે કરવાના, કેમ કે આ પ્રયોગ કર્યા પછી મિત્રો તમારે સૂઈ જવાનું, કોઈ ખાવા પીવાનું નથી. એની ઇફેક્ટ છે એ તમારા શરીરમાં ચાલુ થઈ જશે અને ખાંસી ખૂબ ઝડપથી મટશે, કફ ખૂબ ઝડપથી મટશે. જ્યાં સુધી આ પ્રયોગ કરવામાં આવે ને ત્યાં સુધી ફ્રીજની કોઈ પણ વસ્તુ ખાવી નહીં,
ઠંડા પીણા કોઈ પણ પ્રકારના લેવા નહીં, વાસી ખોરાક ન ખાવો, મેંદાવાળો ખોરાક ખાસ ન ખાવો અને પેટની કોઈ પણ પ્રકારની ગરબડ રહે એવો ખોરાક પણ ન લેવો. આટલી પરેજી પાળવામાં આવે તો ખૂબ આસાનીથી કફ અને ઉધરસ મટાડવા માટે અજમા જેવી દેશી દવા આયુર્વેદમાં બીજી કોઈ ન હોઈ શકે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.